हेलो नमस्कार मित्रों, आपणी यूट्यूब चैनल गुजरात जीके गुरु पर हूँ पंकज कंजारिया तमारो हार्दिक स्वागत करूँ। मित्रों आज आप आ वीडियो नी अंदर गुजरातना सांस्कृतिक वारसाना महत्वपूर्ण कही शकाय तेवा 100 MCQ आपणे अभ्यास करवाना छीए के जे तमने आवनारी तलाटीकम मंत्री जुनियर क्लार्क VMC क्लार्क टेटा DYSO जेवी तमाम परीक्षानी अंदर खूब ज उपयोगी बनी रहेशे। तो चलो शुरुआत करिए। वीडियो शुरू करता पहले अपनी आ यूट्यूब चैनल गुजरात जीके गुरु पर जो तमे नवा हो चैनल ने सब्सक्राइब कर लो, वीडियो सारो लगे तो लाइक करजो, तमारा मित्रों जोड़े शेयर कर सको, तमारा कोई डाउट हो तो कॉमेंट में जरूर बताओ। तो चलो सौ प्रथम क्वेश्चन है कि तारंगा पर्वत पर भगवान अजीतनाथनु जिनालय कोणे बनाव्यु हतु। तारंगा पर्वत पर भगवान अजीतनाथनु जे जिनालय जे छे ए कोणे बनाव्यु हतु। तो तारंगा पर्वत पर भगवान अजीतनाथनु जे आ जिनालय जे छे ते कुमारपाड़ द्वारा बनावामां आव्यु हतु। हवे आ तारंगा पर्वत आवेलो छे आपणा महेसाणा जिल्लानी अंदर आवेलो छे, महेसाणा जिल्लानी अंदर आवेलो छे आ तारंगा पर्वत। अने कुमारपाड़ जे छे ते सोलंकी वंशना राजा हता। सिद्धराज जयसिंह पछी आवे छे सोलंकी वंशनी राजगादी उपर आ कुमारपाड़। त्यारबाद नेक्स्ट क्वेश्चन छे कि महेसाणा शहर कोने वसाव्यू हतु। तो महेसाणा शहर जे छे ते मेसोजी चावड़ा जे छे एमने आ महेसाणा शहर नी स्थापना करी हती। महेसाणा शहर नी आ महेसाणा नी अंदर जे आ कड़ी जे छे ओके बहुचराजी आ वगैरह महेसाणा जिल्ला नी अंदर आवे छे। उत्तर गुजरात नो आ जिलो जे छे महेसाणा अने आ मेसोजी चावड़ा एनी स्थापना करी हती। त्यार पछी लसुंदरा, तो कि ज्यां गरम पाणीना कुंड आवेला छे ते क्या जिल्लामां आवेलुं छे। तो लसुंदरा जे छे कि ज्यां गरम पाणीना कुंड आवेला जे छे ते आ लसुंदरा आवेलुं छे आपणा ખેડા જિલ્લાની અંદર। ક્યાં આવેલું છે? ખેડા જિલ્લાની અંદર। જો એક તો ટુવાની અંદર પણ ગરમ પાણીના કુંડ આવેલા છે, ટુવા ટીંબા જેને આપણે કહીએ છીએ તે। પછી તુલસી શામની અંદર પણ આવેલા છે, तुलसी शाम नी अंदर पण गरम पाणीना कुंड आवेला जे छे। पछी उनाई नी अंदर पण गरम पाणीना कुंड आवेला छे। अने बीजू छे आ लसुंदरा, क्यां आवेलू छे? लसुंदरा। गुजरातमां मुख्यत्वे चार जग्याए गरम पाणीना कुंड आवेला छे। तुलसी शाम छे आपणा गीर सोमनाथमां आवेलू छे, उनाई जे छे आपणू आ नवसारीमां आवेलू छे, लसुंदरा जे छे ते ખેડામાં આવેલું છે, અને ટુવા જે છે તે આપણા પંચમહાલ જિલ્લાની અંદર આવેલું છે। तो आ चार जगह गरम पानी ना मुख्यत्वे कुंड जोवा मळे छे गुजरात में। त्यार पछी गुजरात नो प्रसिद्ध शामळाजी नो मेळो क्यारे भराय छे? तो गुजरात नी अंदर जे आ शामळाजी नो प्रसिद्ध मेळो जे छे ते कार्तिकी अग्यारस थी पूनम दरमियान भराय छे। क्या? कार्तिकी अग्यारस थी पूनम दरमियान आ शामळाजी नो मेळो जे छे ते भराय छे। ओके, आदिवासी मेळो जे छे अरवली जिल्लानी अंदर आ શામળાજીનો જે મેળો જે છે તે ભરાય છે। આગળ વધીએ તો કે પાર્શ્વનાથજીનું પ્રસિદ્ધ જૈન તીર્થકર શંખેશ્વર ક્યાં જિલ્લામાં આવેલું છે? તો આ શંખેશ્વર જે છે પાર્શ્વનાથજીનું પ્રસિદ્ધ જૈન તીર્થકર છે, તો એ આવેલું છે આપણા પાટણની અંદર। આપણા જૈન સંપ્રદાયના સૌથી પ્રસિદ્ધ જો કોઈ સ્થળ હોય તો એ છે પાલીતાણા। કયું છે? એ છે પાલીતાણા, કે જે ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે, કે જ્યાં શેત્રુંજય પર્વત ઉપર 863 જેટલા જૈન દેરાસરો આવેલા છે, મંદિરો આવેલા છે નાના મોટા। અને આ પાલીતાણા પછીનું જો જૈન ધર્મનું કોઈ પણ પ્રસિદ્ધ તીર્થસ્થળ હોય ગુજરાતની અંદર તો એ છે આ શંખેશ્વર। અને આ શંખેશ્વર આવેલું છે તે આવેલું છે પાટણની અંદર। ત્યારબાદ છે હિન્દુ મુસ્લિમ એકતાનું સ્થળ મીરા દાતારની દરગાહ। હિન્દુ મુસ્લિમ એકતાનું સ્થળ એટલે કે મીરા દાતારની દરગાહ ક્યાં જિલ્લામાં આવેલી છે? તો મીરા દાતારની દરગાહ જે આવેલી છે તે આવેલી છે આપણા મહેસાણાની અંદર, મહેસાણા જિલ્લાની અંદર આ મીરા દાતારની દરગાહ આવેલી છે। ઘણી વાર આ ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલો છે એક્ઝામની અંદર। ત્યારબાદ છે કે મોઢેરાનું સૂર્ય મંદિરનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો મોઢેરાનું સૂર્ય મંદિર જે છે તે ભીમદેવ પ્રથમના દરમિયાન, મતલબ કે એમના સમયની અંદર આ મોઢેરાનું સૂર્ય મંદિર જે છે તે એનું નિર્માણ થયું હતું।
ભીમદેવ પ્રથમ જે છે એમના સમયમાં મોહમ્મદ ગજનવીએ ગુજરાત ઉપર આક્રમણ કર્યું હતું અને ગુજરાતની અંદર ક્યાં તો કે સોમનાથ મંદિર ઉપર એમણે આક્રમણ કર્યું હતું, સોમનાથ મંદિરની લૂંટ ચલાવી હતી એ દરમિયાન. ત્યારબાદ આજે ભીમદેવ પ્રથમ જે છે તેમણે મહેસાણા જિલ્લાની અંદર આ મોઢેરાનું સૂર્ય મંદિર બનાવ્યું હતું અને આ મોઢેરાનું સૂર્ય મંદિર જે છે તે પૂર્વાભિમુખ મંદિર છે. કેવું છે? પૂર્વાભિમુખ મંદિર છે. અને આ મોઢેરાના સૂર્ય મંદિર ખાતે દર વર્ષે જાન્યુઆરી મહિનાના ત્રીજા વીકમાં એટલે કે ત્રીજા અઠવાડિયાની અંદર ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવાય છે. યાદ રાખજો, કયો? ઉત્તરાર્ધ મહોત્સવ. ઉત્તરાર્ધ મહોત્સવ સંગીતનો, શાસ્ત્રીય સંગીતનો ઉત્તરાર્ધ મહોત્સવ જે છે તે અહીંયા ઉજવાય છે મોઢેરા ખાતે ગુજરાત સરકાર દ્વારા. કડી શહેરના કોટનું નિર્માણ કોણે કરાવ્યું હતું? કડી મહેસાણા જિલ્લાની અંદર આવ્યું છે કડી શહેર. તો આ કડી શહેરનું નિર્માણ કરાવ્યું હતું મુર્તુજા ખાન બુખારી. કોણે? મુર્તુજા ખાન બુખારી જે છે એમણે આ કડી શહેરના કોટનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી ગુજરાતની સંસ્કૃતિમાં ભવાઈના પિતા તરીકે કોને ઓળખવામાં છે? તો ભવાઈના પિતા તરીકે આપણે ઓળખીએ છીએ અસાઈત ઠાકર. અસાઈત ઠાકર જે છે એમને ભવાઈના પિતા કહેવામાં આવે છે. એમણે ટોટલ 360 જેટલા ભવાઈના વેશો લખેલા છે. એકનો એક વેશ વારંવાર ભજવવો ન પડે એટલા માટે એમણે 360 વેશની રચના કરેલી છે જેથી દરરોજાને અલગ અલગ એ વેશ જે છે તે ભજવી શકાય. અને આજે આની અંદર સૌથી જૂનામાં જૂનો જો કોઈ વેશ હોય તો એ છે રામદેવ પીરનો વેશ. કેવો? રામદેવ પીરનો વેશ. ત્યાર પછી નાગર જાતિના કુળદેવી, નાગર જાતિના કુળદેવી હાટકેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે? તો નાગર જાતિના કુળદેવી જે હાટકેશ્વર મહાદેવનું જે મંદિરની જો આપણે વાત કરીએ તો આ મંદિર આવેલું છે વડનગરની અંદર, વડનગરની અંદર. અને આ વડનગર આવેલું છે આપણા મહેસાણા જિલ્લાની અંદર. ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે વડનગર. હવે વડનગર જે છે ને એને આનંદપુર, આનંદ આનંદનગર અથવા તો આનર્તપુર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. અને ગુજરાતનું સૌથી પ્રાચીન સ્થળ છે અને હાલમાં પણ હયાત હોય એવું સ્થળ એટલે આ વડનગર. અને આ વડનગર જે છે આપણા હાલના વડાપ્રધાન મોદી સાહેબ, હાલના વડાપ્રધાન મોદી સાહેબ એમનું જન્મ સ્થળ છે વડનગર. અને વડનગરનું કીર્તિ તોરણ પણ પ્રખ્યાત છે. શું છે? કીર્તિ તોરણ પણ પ્રખ્યાત છે વડનગરનું. ત્યારબાદ છે વડનગર ફરતે કોટનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો વડનગર ફરતે કોટના નિર્માણની જો આપણે વાત કરીએ તો સોલંકી વંશના પ્રસિદ્ધ રાજા કુમારપાળે આ વડનગર ફરતે કોટનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ છે શાસ્ત્રીય ઉત્તરાર્ધ મહોત્સવ ક્યાં ઉજવાય છે? હમણાં જ આપણે આગળ વાત કરી ચૂક્યા કે શાસ્ત્રીય ઉત્તરાર્ધ મહોત્સવ જે છે મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે ઉજવાય છે. દર વર્ષે જાન્યુઆરી મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર આ ઉત્તરાર્ધ મહોત્સવ જે છે તે ઉજવાય છે. મોઢેરા મંદિરને રંગબેરંગી જે રોશનીઓથી શણગાર કરવામાં આવે છે અને એના જ પ્રાંગણની અંદર આ શાસ્ત્રીય મહોત્સવ જે છે, શાસ્ત્રીય ઉત્તરાર્ધ મહોત્સવ જે છે તે ઉજવવામાં આવે છે. ત્યાર પછી ગુજરાત પ્રદેશને તેનું ગુજરાત નામ મળ્યા પછી તેનું પ્રથમ પાટનગર કયું બન્યું? ગુજરાત પ્રદેશ છે ને ગુજરાત નામ મળ્યું ત્યારબાદ એનું પ્રથમ પાટનગર કયું બન્યું? તો એનું પ્રથમ પાટનગરની જો આપણે વાત કરીએ તો એનું પ્રથમ પાટનગર બને છે પાટણ શહેર. પાટણ શહેર ગુજરાતનું પ્રથમ પાટનગર બને છે ગુજરાત નામ મળ્યા પછી. પહેલાં તો અલગ અલગ પ્રદેશો હતા, અલગ અલગ નામે ઓળખવામાં આવતા, આનરપુર, લાટ, તળ ગુજરાત વગેરે વગેરે વગેરે. અલગ પહેલાં વલ્લભીપુર રાજધાની હતી, ગિરિનગર રાજધાની હતી, ઓકે? તો અલગ અલગ, પરંતુ આ ગુજરાત નામ મળે છે સોલંકી શાસન શાસન સમયે
त्यारबाद आ गुजरातनी प्रथम राजधानी बने छे पाटण, अने त्यार पछी पाटण थी राजधानी चेन्ज करवामां आवे छे, मतलब अहींथी बदलावामां आवे छे, अने ए गुजरातनी राजधानी बने छे अमदावाद। कई? अमदावाद। ओके, वा अमदावाद राजधानी कोने बनावी थी अथवा तो अमदावाद अने आ अमदावाद शहर की स्थापना कोने करी थी, तो ये जो तमने ख्याल हो तो मने कॉमेंटनी अंदर जरूर बताजो, एटले मने ख्याल आवे के तमने केटली आनाथी इन्फॉर्मेशन छे, माहिती छे। त्यार पछी वसंत उत्सव क्या उजवाय छे? वसंत उत्सव नी उजवणी क्या करवामां आवे छे? तो आ वसंत उत्सव जे छे ए गांधीनगर नी अंदर एनी उजवणी करवामां आवे छे, अने आनी एक खासियत छे के आ वसंत उत्सव नी उजवणी करवामां छे गांधीनगर नी अंदर, अने एनी अंदर जनरली एनो जे स्टेज बनावामां आवे छे ने ते देशी लीपण द्वारा आनो जे आखो स्टेज जे छे ते बनावामां छे। जेम के आपणे आपणा पहेलाना समयमां गामडानी अंदर जेम आपणा जे छाण होय, छाण थी आपणे लीपण करीने जे आखू बनावामां आवतुं हतुं, लीपण द्वारा जे मकानो बनावामां आवता हता, तेवा लीपण द्वारा आखो आ प्रोग्राम आखो स्टेज बनावामां छे, अने त्यां वसंत उत्सव उजववामां આવે છે। જનરલી ફેબ્રુઆરી માસની અંદર આ લગભગ ઉજવવામાં આવતું હોય છે। કયા શહેરને કાળક્રમે આનંદપુર, આનર્દપુર, ચમત્કારપુર જેવા નામથી ઓળખવામાં આવતું હતું? તો એ જે છે આપણું આ વડનગર શહેર, હમણાં આપણે આગળ એક ક્વેશ્ચનમાં વાત કરી ચૂક્યા કે આ વડનગર શહેર છે ને તેના આનંદપુર, આનંદપુર અને ચમત્કારપુર જેવા નામથી ઓળખવામાં આવતું। અને આ વડનગર એવું શહેર જે છે કે સૌ ગુજરાતનું સૌથી પ્રાચીન શહેર છે, ગુજરાતનું સૌથી પ્રાચીન છે અને હાલમાં પણ હયાત છે। કેવું? હાલમાં પણ હયાત હોય તેવું એકમાત્ર શહેર છે, પ્રાચીન સમયનું અને હાલમાં પણ હયાત હોય તેવું એકમાત્ર શહેર એટલે એ છે આ વડનગર। ઓકે, બાકી જો આ લોથલ હતું, ધોળાવીરા હતા, એ બધે પ્રાચીન છે પણ હાલમાં હયાત નથી, અત્યારે હાલમાં એ ખંડેરોમાં છે। આપણે તો એનું અવશેષ ખોદકામ કરીને આપણે એને તો એ શોધ્યું છે, પરંતુ વડનગર તો હાલમાં પણ અસ્તિત્વમાં છે। આપણા મોદી સાહેબનો જન્મ પણ આ વડનગરની અંદર જ થયો છે। હાટકેશ્વર મહાદેવનું મંદિર આ વડનગરની અંદર પ્રખ્યાત છે। ત્યારબાદ છે જોગાસર તળાવ ક્યાં આવેલું છે? તો જોગારસર તળાવની જો આપણે વાત કરીએ ને તો એ આવેલું છે ધાંગધ્રા શહેરની અંદર। હવે ધાંગધ્રા ક્યાં આવ્યું? તો કે સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો છે। ક્યાંનો છે? સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો એક છે, એટલે આ ધાંગધ્રા શહેર। હવે આ ધાંગધ્રા શહેર છે ને એને પિંક સિટી કહેવામાં આવે। કેવું? પિંક સિટી, જેવી રીતે જયપુરને પિંક સિટી આપણે કહીએ, પિંક એટલે ગુલાબી શહેર। અને આ જે ધાંગધ્રા શહેર છે ને એ પથ્થરોની ભૂમિ કહેવામાં આવે છે। કેવી? પથ્થરોની ભૂમિ કહેવામાં છે, એથી પથ્થરો બહુ નીકળે છે આ ધ્રાંગધ્રા શહેરમાંથી। અને આ ધ્રાંગધ્રાનું નામ જ એટલા માટે પડ્યું છે, ધ્રાંગ એટલે ધ્રાંગ વતા ધરા, ધ્રાંગ એટલે પથ્થર થાય છે અને ધરા એટલે જમીન થાય છે, પથ્થરોની જમીન એટલે ધ્રાંગધ્રા। તો એવું આ ધ્રાંગધ્રા શહેર જે છે ત્યાં જોગાસર તળાવ આવેલું છે, અને આ ધ્રાંગધ્રા શહેર છે ને તે ફાલ્ગુ નદીના કિનારે આવેલું છે। ક્યાં? ફાલ્ગુ નદીના કિનારે વસેલું છે। મીન્સ કે ફાલ્ગુ ડેમ અહીંયા આવેલો છે ધાંગધ્રાની અંદર। ત્યારબાદ છે દાંડી હનુમાનજીનું મંદિર ક્યાં જિલ્લામાં આવેલું છે? મિત્રો આ ડીવાયએસઓની એક ડીવાયએસઓની એક્ઝામ જે હતી એમાં આ ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલો કે દાંડી હનુમાનજીનું મંદિર ક્યાં જિલ્લામાં આવેલું છે? તો યાદ રાખો દાંડી હનુમાનજીનું મંદિર છે ને તે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે। દેવભૂમિ દ્વારકાથી બેટ દ્વારકા જતા વચમાં આવે છે આ દાંડી હનુમાનજીનું મંદિર। ત્યારબાદ છે વનરાજ ચાવડાએ તેના મિત્ર અણિલવાડ ભરવાડના નામ પરથી કયું નગર વસાવ્યું? તો વનરાજ ચાવડાએ પોતાના જે મિત્ર હતા અણિલવાડ ભરવાડ એના નામ ઉપરથી એમણે પાટણ શહેરની સ્થાપના કરી। વનરાજ ચાવડાએ શરૂઆતમાં મુખ્યત્વે બે શહેરની સ્થાપના કરી, એક શહેર કર્યું પાટણ, આ અણિલવાડ ભરવાડના નામ ઉપરથી એને પાટણ શહેર વસાવ્યું, અને બીજું શહેર વસાવ્યું એ ચાંપાનેર। કયું? ચાંપાનેર, એનો એક પરમ મિત્ર હતો ચાંપા વાણિયો, એના નામ ઉપરથી એમણે આ ચાંપાનેર શહેર વસાવ્યું વનરાજ ચાવડાએ।
ત્યાર પછી રાણી કી વાવને વિશ્વ વિરાસતની યાદીમાં ક્યારે સામેલ કરવામાં આવી? તો આ રાણી કી વાવ જે છે ને એ 2014 ની અંદર વિશ્વ વિરાસતની યાદી એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટ ની અંદર આ રાણી કી વાવને સમાવવામાં આવી હતી. અને આ રાણી કી વાવ આવેલી છે આપણા પાટણની અંદર. રાણી ઉદયમતીએ પાટણની રાણી કી વાવ બંધાવી હતી પોતાના પતિની યાદમાં, ભીમદેવ પ્રથમની યાદમાં રાણકીની વાવ, રાણકી વાવ છે બંધાવી હતી. જમીનથી 7 માળની આ વાવ જે છે, જયા પ્રકારની આ વાવ છે. કેવા જયા પ્રકારની વાવ છે આ. અને હાલમાં અત્યારે આપણા જે 100 રૂપિયાની નોટ છે ને, 100 રૂપિયાની નોટ, એમાં પણ આ રાણકી વાવનું પિક્ચર જે છે બતાવવામાં આવે છે, મતલબ કે એમાં છાપેલું આવે છે. ત્યાર પછી પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર ક્યાં આવેલું છે, જેમાં વનરાજ ચાવડાની પ્રતિમા આવેલી છે. પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર કે જેમાં વનરાજ ચાવડાની પ્રતિમા આવેલી છે, વનરાજ ચાવડાની પ્રતિમા, તો એ આવેલું છે આપણા પાટણની અંદર. ક્યાં આવેલું છે? પાટણની અંદર આવેલું છે. ત્યાર પછી રાણી કી વાવનું નિર્માણ કોણે કરાવ્યું? તો આપણે હમણાં જ આપણે આગળ જોઈ ગયા કે રાણી કી વાવનું નિર્માણ છે રાણી ઉદયમતીએ કરાવ્યું હતું પોતાના પતિ ભીમદેવ પ્રથમ. કોણ? ભીમદેવ પ્રથમ. ભીમદેવ પ્રથમની યાદમાં રાણી ઉદયમતીએ રાણી કી વાવનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી મુનસર તળાવ કોણે બંધાવ્યું? તો મુનસર તળાવ જે છે તે મીનળદેવીએ બંધાવ્યું હતું. મીનળદેવીએ બીજું એક પણ તળાવ બંધાવ્યું હતું, એ છે મલાવ તળાવ. ધોળકાની અંદર. ક્યાં? ધોળકાની અંદર. અને આ તળાવ વિશે એક કહેવત પણ પ્રખ્યાત છે ગુજરાતની અંદર કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ, ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ. ત્યાર પછી સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? તો સહસ્ત્રલિંગ તળાવ જે છે તે સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યું હતું. અને આ સહસ્ત્રલિંગ તળાવ જે છે આપણા પાટણની અંદર આવેલું છે, પાટણ જિલ્લાની અંદર. અને આ સહસ્ત્રલિંગ તળાવનું એક બીજું પણ નામ છે, એનું નામ છે મહાસર. શું છે? મહાસર. અને પેલા આદે તળાવ જે છે ને દુર્લભ રાજે બંધાવ્યું હતું. કોણે? દુર્લભ રાજે. એટલા માટે આને પેલા દુર્લભ સરોવર પણ કહેવામાં આવતું. કેવું? દુર્લભ સરોવર પણ કહેવામાં આવતું હતું પેલા. ત્યારબાદ છે લખપતના કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું? હવે લખપત આવેલું છે આપણા કચ્છ જિલ્લાની અંદર. કચ્છનો એક તાલુકો છે. તો આ લખપતનું કિલ્લાનું જે નિર્માણ છે ને જમાદાર ફતેહ મહંમદે કરાવ્યું હતું. આ લખપતના કિલ્લાનું, લખપતના કોટનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારે ઉત્તમ પ્રકારના બનીનું ઘાસ કયા જિલ્લામાં થાય છે? તો બનીના ઘાસ માટે આપણે જાણીતો જિલ્લો હોય તો એ છે આપણો કચ્છ જિલ્લો. કયો છે? કચ્છ જિલ્લાની અંદર ઉત્તમ પ્રકારના બનીનું ઘાસ થાય છે કચ્છ જિલ્લાની અંદર. સુપ્રસિદ્ધ કુંભારિયાના દેરા કયા જિલ્લામાં આવેલા છે? તો સુપ્રસિદ્ધ કુંભારિયાના દેરા છે તે આપણા મહેસાણા જિલ્લાની અંદર આવેલા છે. મહેસાણા જિલ્લાના કુંભારિયાના દેરા છે તે પ્રખ્યાત છે. ત્યારબાદ છે માતૃશ્રાદ્ધ માટે ગુજરાતનું કયું સ્થળ જાણીતું છે? ગુજરાતનું જાણીતું કોઈ શહેર હોય તો એ છે બિંદુ સરોવર. કયું છે? બિંદુ સરોવરની અંદર માતૃશ્રાદ્ધ કરવામાં આવે છે. અને બિંદુ સરોવર આવ્યું છે આપણા સિદ્ધપુરની અંદર. ક્યાં આવ્યું છે? સિદ્ધપુરની અંદર આપણું આ બિંદુ સરોવર આવેલું છે. હવે સિદ્ધપુર ક્યાં આવ્યું? તો કે પાટણ જિલ્લાની અંદર. સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારે આપણે આવેલું છે સિદ્ધપુર. અને ત્યાં આવેલું છે આ બિંદુ સરોવર, જ્યાં માતૃશ્રાદ્ધ માટે જાણીતું છે. કારણ કે ભગવાન પરશુરામ જે છે એમણે પોતાની માતા રેણુકા નું અહીંયા શ્રાદ્ધ કર્યું હતું બિંદુ સરોવરમાં. એટલા માટે આ બિંદુ સરોવર છે ને તે માતૃશ્રાદ્ધ માટે જાણીતું છે. ત્યારબાદ છે અત્તર નગરી
तथा नवाबोना शहर तरीके क्यों स्थल जानीतु छे? तो अत्तर नगरी तथा नवाबोना शहर तरीके, जो अत्तर नगरी अने आ नवाबोना शहर तरीके जानीतु कोई शहर होय तो ये छे पालनपुर। क्यों छे? पालनपुर। हवे पालनपुर जे छे ने ते बनासकांठा बीके जेने आपणे कहीए छे बनासकांठानुं वडुं मथक छे पालनपुर। हवे गुजरातनी अंदर आपणे एम कहे के नवाबोनुं शहर एटले तो के पालनपुर, पण जो भारतमां एम पूछे ने के नवाबोनुं शहर तो ये छे लखनऊ जे छे ने लखनऊ ने पण आपणे यूपीनी अंदर आवेलुं छे लखनऊ शहर, तो लखनऊ ने पण नवाबोनुं शहर कहेवामां आवे छे यूपीनी अंदर। ત્યાર પછી અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર, અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે આપણા ગુરુ શિખર। કયું છે? ગુરુ શિખર। ગુરુ શિખર જે છે સૌથી ઊંચું છે, માઉન્ટ આબુ તમે જાશો તો ત્યાં તમને આ ગુરુ શિખર તમને જોવા મળે છે, સૌથી ઊંચું શિખર છે। 1700 મીટર કરતાં પણ વધારે ઊંચું છે। ત્યાર પછી દેલવાડાના દેરા કયા ધર્મનું તીર્થ સ્થાન છે? દેલવાડાના દેરા કયા ધર્મનું તીર્થ સ્થાન છે? તો એ છે આપણા જૈન ધર્મનું તીર્થ સ્થાન છે દેલવાડાના જૈન દેરા। અને આ દેલવાડાના દેરાની અંદર એ બીજી એક ખાસિયત છે અહીંયા કે એક દેરાણી જેઠાણી, કેના દેરાણી જેઠાણીના ગોખલા આવેલા છે, દેરાણી જેઠાણીના ગોખલા પણ આવેલા છે। અને આ દેલવાડાના દેરા જે છે એની જે કોતરણી છે ને ખૂબ જ બેનવું પ્રકારની છે। ત્યાર પછી ભુજમાં આવેલ આઈના મહેલનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ભુજમાં આવેલ આઈના મહેલનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો ભુજમાં આવેલ આઈના મહેલનું નિર્માણ કરાવ્યું હતું રામજી માલમ, જેને આપણે રામસંગ માલમ પણ કહીએ છીએ। રામજી માલમે આ આઈના મહેલનું નિર્માણ કરાવ્યું હતું। ત્યાર પછી દેલવાડાના દેરામાં દેરાણી જેઠાણીના ગોખલાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? જો હમણાં જ આપણે આગળ વાત કરી કે દેલવાડાના મંદિરને દેરાની એક બીજી પણ એક ખાસિયત છે કે તેમાં દેરાણી જેઠાણીને ગોખલા આવેલા છે, તો આ ગોખલાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો યાદ રાખો દેરાણી જેઠાણીના ગોખલાનું જે નિર્માણની જો આપણે વાત કરીએ ને તો એ નિર્માણ કરાવ્યું હતું વસ્તુપાળ તેજપાળે। વસ્તુપાળ તેજપાળ છે જેમણે અહીંયા દેરાણી જેઠાણીના ગોખલાનું નિર્માણ કરાવ્યું હતું। ત્યાર પછી મણિ મંદિર ક્યાં આવેલું છે? મણિ મંદિર, તો મણિ મંદિર આવેલું છે મોરબીની અંદર, મોરબી શહેરની અંદર મચ્છુ નદીના કિનારે। ક્યાં? મચ્છુ નદીના કિનારે આ મણિ મંદિર આવેલું છે મોરબીની અંદર, મોરબી શહેરની અંદર। અને આ મણિ મંદિર છે ને એને વાઘ મહેલ પણ કહેવામાં આવે, શું કહેવામાં આવે? વાઘ મહેલ પણ કહેવામાં આવે છે। વાઘજી ઠાકોર બીજા જે છે ને તેમણે પોતાની પત્ની જે છે એ મણિ, એમની યાદમાં આ મણિ મંદિર બંધાવેલું છે કે જેને ગુજરાતનો તાજમહેલ પણ કહેવામાં આવે છે, શું કહેવામાં છે? ગુજરાતનો તાજમહેલ પણ કહેવામાં આવે છે। જેમ શાહજહાંએ મુમતાજ મહેલ માટે જે આખો તાજમહેલ બનાવ્યો હતો એવી જ રીતે આ મણિ મંદિર બંધાવ્યું એવી કંઈક લોકવાયિકા પ્રખ્યાત છે। ત્યાર પછી જેસલ તોરલની સમાધિ, જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? તો જેસલ તોરલની જે સમાધિ છે ને તે આવેલી છે અંજારની અંદર, અને અંજાર જે છે ને તે કચ્છ જિલ્લાનો એક તાલુકો છે, કચ્છ જિલ્લાનો તાલુકો છે જ્યાં જેસલ તોરલની સમાધિ આવેલી છે। ત્યાર પછી આપણા ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક ક્યાં આવેલું છે? ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક ક્યાં આવેલું છે? કે જેમણે વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી, તો એમનું આવેલું છે માંડવીની અંદર, એમનું આ સ્મારક આવેલું છે માંડવીની અંદર, એમનું સ્મારક આવ્યું છે, ત્યાં તેમનો જન્મ પણ થયો હતો। અને એમના જ નામ ઉપરથી કચ્છની અંદર કચ્છના ભુજ ખાતે એમના નામ ઉપરથી એક યુનિવર્સિટીનું નામ પણ રાખવામાં આવ્યું છે કે ક્રાંતિગુરુ, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી, KSVK આઈ થિંક એવું કહેવામાં આવે છે, ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી આ ભુજની અંદર આવેલી છે એમના નામ ઉપરથી, અને એનું સ્મારક માંડવીમાં બનાવવામાં
આવેલું છે। ગુજરાતનું એકમાત્ર ખાનગી બીચ ક્યાં આવેલું છે? ખાનગી બીચ, પ્રાઇવેટ બીચ, તો એ આવેલો છે આપણા માંડવીની અંદર। માંડવી છે ત્યાં એક પ્રાઇવેટ બીચ આવેલો છે, અને ત્યાં એક આપણો વિજય વિલાસ પેલેસ પણ આવેલો છે। વિજય વિલાસ પેલેસ આવેલો છે, ત્યાંથી આગળ તમે જાઓ એટલે આ તમને ખાનગી બીચ પણ જોવા મળે છે। વિજય વિલાસ પેલેસ માંડવીમાં જ આવેલો છે, કચ્છ જિલ્લાના। ત્યારબાદ છે લખોટા મહેલ ક્યાં આવેલો છે? તો લખોટા મહેલની જો આપણે વાત કરીએ તો એ આવેલો છે આપણા જામનગરની અંદર। લાખોટા મહેલ છે એ જામનગરની અંદર આવેલો છે। અર્ધગોળાકારની અંદર આ મહેલ છે, અર્ધગોળાકારની અંદર। અને આ મહેલની ખાસિયત એવી હતી કે એની અંદરથી એ મહેલની અંદરથી મતલબ કે આ એની અંદરથી જ બહારના મોટા શત્રુ સૈન્ય જે છે એમને તમે ફાવી શકતા હતા, એવી એની અંદર એવી ગોઠવણી કરવામાં આવેલી હતી લાખોટા તળાવની અંદર, લાખોટા મહેલની અંદર। દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ કઈ છે? તો સ્વામી દયાનંદ સરસ્વતી છે એમની જન્મભૂમિ જે છે એ મોરબી જિલ્લાના ટંકારાની અંદર એમનો જન્મ થયો હતો। અને એમને આર્ય સમાજની સ્થાપના કરી હતી મુંબઈની અંદર 10 એપ્રિલ, ક્યારે? 10 એપ્રિલ 1875ની અંદર મુંબઈની અંદર એમને આર્ય સમાજની સ્થાપના કરી હતી। એમના ગુરુ હતા વિરજાનંદ, એમના પાસેથી એમને દીક્ષા લીધી હતી। ત્યારબાદ છે દામોદર અને મૃગી કુંડ ક્યાં આવેલા છે? દામોદર કુંડ અને મૃગી કુંડ ક્યાં આવેલા છે? તો એ આવેલા છે આપણા જૂનાગઢની અંદર। જૂનાગઢ છે ત્યાં દામોદર કુંડ આવેલો છે, મૃગી કુંડ આવેલો છે। આ દામોદર કુંડ છે એ પણ ખૂબ જ પ્રખ્યાત છે, શિવરાત્રિના દિવસે ત્યાં પણ આ દામોદર કુંડ છે ત્યાં સ્નાનનું મહિમા છે। નરસિંહ મહેતા જે છે તે પણ ત્યાં સવારે દરરોજ સવારે ત્યાં સ્નાન કરવા જતા, અને મૃગી કુંડ છે એમાં દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે જે સાધુઓ જે છે અહીંયા શાહી સ્નાન કરે છે। કેવું? શાહી સ્નાન કરે છે મહાશિવરાત્રિના દિવસે। ત્યાર પછી મોરબીના મણિ મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો જો આપણે આગળ વાત કરી ચૂક્યા કે મોરબી આવેલું છે મચ્છુ નદીના કિનારે, અને આ મચ્છુ નદીના કિનારે જ એક્ઝેક્ટ મચ્છુ નદીના કિનારે જ આ મણિ મંદિર આવેલું છે। તો આ મણિ મંદિરનું નિર્માણ જે છે તે વાઘજી ઠાકોરે કરાવ્યું હતું, અને આ મણિ મંદિરને આપણે વાઘમહેલ પણ કહીએ છીએ। અને બીજું કે આ વાઘજી ઠાકોર છે ને એમને ગુજરાતના શાહજહાં કહેવામાં આવે છે, યાદ રાખજો, ગુજરાતના શાહજહાં પણ કહેવામાં આવે છે। એક એક્ઝામમાં પૂછાઈ ચૂકેલું છે કે ગુજરાતના શાહજહાં કોને કહેવામાં આવે છે, તો યાદ રાખજો વાઘજી ઠાકોર બીજા જે છે એમને ગુજરાતના શાહજહાં કહેવામાં આવે છે। ત્યારબાદ ગુજરાતી ભાષાનો શબ્દકોષ ભગવદ ગોમંડળની રચના કોણે કરાવી હતી? તો ભાઈ ગુજરાતી ભાષાનો શબ્દકોષ ભગવદ ગોમંડળ ગ્રંથ જે છે એની રચના કરાવી હતી આપણા મહારાજા ભગવતસિંહજી, ગોંડલના મહારાજા ભગવતસિંહજી આ ભગવદ ગોમંડળ કોષની રચના કરાવી હતી। ઓકે, અને એના માટે તૈયાર કરવા માટે જવાબદારી જો કોઈએ નિભાવી હોય, મતલબ કે આખો તૈયાર કર્યો હોય, તો એ છે ચંદુભાઈ બેચરભાઈ પટેલે આખો આ તૈયાર કર્યો હતો મહારાજા ભગવતસિંહજીના કહેવાથી। 26 વર્ષ જેટલો સમય લાગ્યો હતો આ ગ્રંથ બનાવવા માટે, અને 2,81,000 કરતાં પણ વધારે આની અંદર શબ્દો જે છે આપણને જોવા મળે છે ભગવદ ગોમંડળનો। અને બીજું કંઈ એક આ ગ્રંથની વિશેષતા એ છે કે આ ભગવદ ગોમંડળ ગ્રંથ છે હાલમાં પણ કોઈ શબ્દનો સ્પષ્ટ અર્થ ન સમજાતો હોય ત્યારે આપણી ગુજરાત હાઈકોર્ટ છે ને તે પણ આ ભગવદ ગોમંડળ ગ્રંથનો ઉપયોગ કરે છે। ઓકે, ત્યારબાદ સૌરાષ્ટ્રનું પેરિસ અને છોટા કાશી કોને કહેવામાં આવે? તો કે સૌરાષ્ટ્રનું પેરિસ અને છોટા કાશી આપણે જામનગર શહેરને કહેવામાં આવે છે। જામનગર શહેરને છોટા કાશી પણ કહેવામાં આવે છે, સૌરાષ્ટ્રનું પેરિસ પણ કહેવામાં આવે છે, અને આને નવા નગર પણ કહેવામાં આવતું, પહેલાં નવા નગર તરીકે આની સ્થાપના થઈ હતી, નવા નગર, જામનગર નવા નગર પણ કહેવાતું, અને
મુસ્લિમ સલ્તનત વખતે આમને ઇસ્લામાબાદ પણ નામ પડેલું, ઇસ્લામાબાદ પણ નામ રાખવામાં આવેલું હતું. તો આવા અલગ અલગ ઘણા બધા નામો છે જામનગરના. ત્યારબાદ ઝંડુ ફાર્મસી ક્યાં આવેલી છે? તો આ જે ઝંડુ ફાર્મસી છે તે આવેલી છે આપણા જામનગરની અંદર. ઝંડુ ભટજીએ સ્થાપેલી ઝંડુ ફાર્મસી તો આવેલી છે જામનગરની અંદર. અને જામનગરની અંદર જ આયુર્વેદિક યુનિવર્સિટી આવેલી છે. આયુર્વેદિક યુનિવર્સિટી આવેલી છે કે જેની સ્થાપના 1967ની અંદર થઈ હતી. ગુજરાતની સૌ પ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી પૂછે તો એ છે જામનગરની અંદર આવેલી જામનગર આયુર્વેદિક યુનિવર્સિટી. સૌ પ્રથમ ગુજરાતની આયુર્વેદિક યુનિવર્સિટી છે, 1967માં એની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ જો કોલેજ પૂછે, ગુજરાતની સૌ પ્રથમ આયુર્વેદિક કોલેજ પૂછે તો યાદ રાખજો, કોલેજ પૂછે તો પાટણ આવશે, પરંતુ યુનિવર્સિટી પૂછે ઓકે તો આવશે આ જામનગરની અંદર.